भूजमां वन विभाग द्वारा बनावेलो बायोडायवर्सिटी पार्कनी बिस्मार हालत थई छे। जॉगिंग ट्रेक पर जाड़ी झाकड़ानुं साम्राज्य जोवा मळी रह्युं छे। बैठक व्यवस्था तूटी गई छे अने लोकोने जाणकारी माटे बनावेली कृतिओ खंडित स्थितिमां जोवा मळी रही छे। तो हाल आ पार्क असामाजिक तत्वोनो अड्डो बनी गयो छे, શરમનો સ્થળ બની ગયો છે એમ કહેવું પણ ખોટું નથી। તંત્રવાહકો છે એ આ ઉપવન જે વન વિભાગ હસ્તક છે જેને પુનિત વન તરીકે કહેવાય, ભુજના બાયપાસ રોડ ઉપર બનેલો છે આ રોડ પર તંત્રવાહકો એક નજર નાખવા પણ આ સ્થળ પર નથી આવતા। અને બીજી તરફ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ કદાચ આ સ્થળમાં રસ નહીં લેતા હોય, કારણ કે કમાણીનું સાધન નથી અહીંયા કોઈ, એ લોકોને કમાણીનો કોઈ સ્ત્રોત નથી રહેતો એના માટે, બરોબર છે। તો ભુજમાં લોકો કચ્છની વન્ય સંપદાઓ અને પ્રાણીઓ વિશે માહિતી મેળવી શકે તે માટે સમગ્ર વન ઉભું કરાયું છે। જાળવણીના અભાવે પાર્કની ખંડેર જેવી હાલત થઈ આવવાનું પશ્ચિમ કચ્છ વન વિભાગના અધિકારીઓ ખુદ સ્વીકારી રહ્યા છે। વન વિભાગે સરકાર પાસે ગ્રાન્ટની માંગ કરી છે, ગ્રાન્ટ મળતા ટૂંક સમયમાં ફરી પાર્ક જીવંત થશે તેવું વન વિભાગના અધિકારીઓનું કહેવું છે। બાયોડાયવર્સિટી પાર્કને સુધારણા માટે એક આગવું આયોજન કરવામાં આવેલું છે અને જે અંગેની ગ્રાન્ટની માગણી કરવામાં આવેલી છે। જેવી ગ્રાન્ટની ઉપલબ્ધતા થશે એટલે એના મેન્ટેનન્સ અને એમાં સુધારણાની કામગીરી હાથ ધરવામાં આવશે।